ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. લાસ્ટ વિડીયોમાં આપણે એક્સરસાઇઝ જોઈ હતી ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ પ્રોપર ફોર્મ ઓફ ધ વર્બ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. એટલે કે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સની બ્લેન્ક્સ છે. ઓકે, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે બોલવાના થોડા સમય પહેલાં બરાબર ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય તે દર્શાવવા માટે આપણે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. તો તેમાં આપણે મૂકવાનું રહેશે કરતા પછી હેવ અથવા હેઝ અને ત્યારબાદ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. ઓકે, પાસ્ટ પાર્ટિસિપલ. ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ આપણે જોઈ હતી, ફોર્થથી બાકી છે તે જોઈએ. ડેશ યુ ever dash the Amul dairy question mark. ઓકે, પછી આપણે શું શીખ્યા હતા કે જસ્ટનો ઉપયોગ કેવી રીતે થાય, રિસેન્ટલી, એવર, નેવર, યેટ, ઓલરેડી. ઓકે, તો હવે અહીં કરતા યુ છે અને આ ક્વેશ્ચન માર્ક છે એટલે એવરથી ક્વેશ્ચન પૂછવામાં આવે છે અને નેવરથી કરતાએ ક્રિયા કદી કરી નથી તેનો આન્સર આપવામાં આવે છે. ઓકે, તો યુ છે એટલે અહીં શું આવશે, હેવ. ત્યારબાદ બ્રેકેટમાં ક્રિયાપદ કયું છે, વિઝિટ. તો વિઝિટનું ભૂતકૃદંત શું આવશે, વિઝિટેડ. ભૂતકાળ પણ વિઝિટેડ જ આવશે અને ભૂતકૃદંત પણ શું આવશે, વિઝિટેડ. એટલે હેવ યુ એવર વિઝિટેડ ધ અમૂલ ડેરી ક્વેશ્ચન માર્ક. વી ડેશ નેવર ડેશ ટુ પાવાગઢ. નેવર છે, વી છે કરતા એટલે શું આવશે, હેવ. વી હેવ નેવર. બ્રેકેટમાં ક્રિયાપદ કયું છે, ગો. ગોનું પાસ્ટ પાર્ટિસિપલ શું આવશે, ગોન. વી હેવ નેવર ગોન ટુ પાવાગઢ. મિસ દેવયાની દેસાઈ ડેશ જસ્ટ ડેશ ધીસ પિક્ચર. જસ્ટ એટલે કે હમણાં જ. મિસ દેવયાની દેસાઈએ હમણાં જ તેમનું ડ્રોઈંગ પિક્ચર દોર્યું. ઓકે, ક્રિયાપદ છે ડ્રો. મિસ દિવ્યાની દેસાઈ છે ત્રીજો પુરુષ એક વચન એટલે શું આવશે, હેઝ આવશે અને ક્રિયાપદ કયું છે, ડ્રો. ડ્રોનું ભૂતકૃદંત ડ્રોન, DRAWN. નંબર 7, આઈ ડેશ નોટ ડેશ ધીસ ન્યૂ ટી શર્ટ યેટ સેડ રાકેશ. રાકેશે શું કહ્યું, હું હજુ સુધી આ ટી શર્ટ પહેરી નથી. વેર એટલે કે પહેરવું. હવે કરતા આઈ છે એટલે શું આવશે, હેવ. આઈ હેવ નોટ. વેરનું ભૂતકૃદંત વોન, WORN વોન. નંબર 8, ધે ડેશ ઓલરેડી ડેશ નવસારી ફોર મુંબઈ. ઓલરેડી એટલે અગાઉથી, પહેલેથી જ. તેઓએ પહેલેથી જ નવસારી છોડી દીધું છે. શેના માટે, મુંબઈ જવા માટે નીકળ્યા છે. ઓકે, કરતા શું છે, ધે એટલે શું આવશે, હેવ. ક્રિયાપદ કયું છે, લીવ. લીવનું ભૂતકૃદંત લેફ્ટ, LEFT લેફ્ટ. નંબર 9, આઈ ડેશ નેવર ડેશ સચ વર્ડ્સ ટુ હિમ. ક્રિયાપદ છે સે. સે એટલે કે કહેવું. હવે કરતા આઈ છે એટલે આઈ સાથે શું આવશે, હેવ. હું કદાપી તેને અમુક વર્ડ કહ્યા નથી. ક્રિયાપદ સે છે તો સેનું ભૂતકૃદંત શું આવશે, સેડ, SAID સેડ. ભૂતકાળ પણ સેડ આવશે અને ભૂતકૃદંત પણ શું આવશે, સેડ. નંબર 10, વી ડેશ નોટ ડેશ ધ ફેમસ ટેમ્પલ ઓફ પશુપતિનાથ ઇન કાઠમંડુ યેટ. યેટ આવ્યું છે. ઓકે, એટલે નોટ. નકાર વાક્ય હોય તો યેટ. કરતા કયું છે, વી. તો વી સાથે કયું આવશે, હેવ. ક્રિયાપદ કયું છે, વિઝિટ. એટલે વિઝિટનું ભૂતકૃદંત વિઝિટેડ. નંબર 11, હરી અપ. ઉતાવળ કરો. ધ ટ્રેન ડેશ ઓલરેડી ડેશ.
ટ્રેન ત્રીજો પુરુષ એકવચન એટલે હેઝ આવશે. ઓલરેડી એટલે કે અગાઉથી પહેલેથી જ. અરાઈવ એટલે કે આવો, આગમન. અરાઈવનું ભૂતકૃદંત શું આવશે? અરાઈવડ. ARRIVED. ભૂતકાળ પણ અરાઈવડ આવશે અને ભૂતકૃદંત પણ શું આવશે? અરાઈવડ. He dash never dash me to do it. કરતા શું છે? he એટલે શું આવશે? has. never ક્રિયાપદ કયું છે? tell. ટેલનું ભૂતકૃદંત શું આવશે? told. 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 13. dash you ever dash a cobra. તમે કદી સાપને, નાગને જોયો છે? કરતા કયો છે? યુ. ઓકે, એટલે હેવ અને હેસમાંથી શું આવશે? તો હેવ. ક્રિયાપદ કયું છે? સી એટલે કે જોવું. સીનું ભૂતકૃદંત સીન. SEEN. સીન એટલે કે જોવું. 14. we dash just dash our tea. બ્રેકેટમાં કયું છે ક્રિયાપદ? હેવ. કરતા કયું છે? વી એટલે શું આવશે? હેવ. જસ્ટ ક્રિયાપદ કયું છે? હેવ. હેવ એટલે કે પાસે. તો હેવનું ભૂતકૃદંત શું આવશે? હેડ. HAD. હેડ. વી હેવ જસ્ટ હેડ અવર ટી. લાસ્ટ વન. વાય ડેશ હી નોટ ડેશ અ બાથ યેટ? ક્વેશ્ચન માર્ક. બ્રેકેટમાં ક્રિયાપદ કયું છે? ટેક. પ્રશ્ન પૂછ્યો છે તો કરતા કયું છે? હી. તો હેવ અને હેઝમાંથી શું આવશે? હેઝ. વાય હેઝ હી નોટ ટેકનું ભૂતકૃદંત શું આવશે? ટેકન. TAKEN. ટેકન અ બાથ યેટ? ક્વેશ્ચન માર્ક. તો અહીં આપણી આ બ્લેન્ક્સ ઓવર થાય છે. યુનિટ 3ની યુનિટ 4નું ગ્રામર ઓવર થાય છે. આજે આપણે લેસન સ્ટાર્ટ કરીશું. મિનિંગ્સથી આપણે શરૂઆત કરીશું. યુનિટ 4 સન ટૂર. meanings. First one is uproot. UPROOT. uproot એટલે કે ઉખેડી નાખવું. wrap. WRAP. wrap એટલે કે લપેટવું. solar energy. SOLAR. solar. ENERGY. energy. solar energy એટલે કે સૌર ઉર્જા, સૂર્ય ઉર્જા. SUNSTROKE. સનસ્ટ્રોક એટલે કે લૂ. કન્વર્ટ. CONVERT. કન્વર્ટ એટલે કે રૂપાંતર કરવું. રિસેન્ટ. RECENT. રિસેન્ટ એટલે કે તાજેતરનું. બેન. BANE. બેન એટલે કે શાપ, વિનાશનું કારણ. VARIED. વેરિડ એટલે કે વિવિધ. રિમોટ એરિયા. REMOTE AREA. રિમોટ એરિયા એટલે કે દૂરનો વિસ્તાર. ન્યુમરસ. NUMEROUS. ન્યુમરસ એટલે કે સંખ્યાબંધ, અનેક. ઇન્ડસ્ટ્રીયલ એરિયા. INDUSTRIAL. ઇન્ડસ્ટ્રીયલ. AREA. એરિયા એટલે કે ઔદ્યોગિક વિસ્તાર. બ્લો ઓફ. BLOWOFF. બ્લો ઓફ એટલે કે પવનથી ઉડી જવું. રેસ્ટલેસ. RESTLESS. રેસ્ટલેસ એટલે કે બેચેન. સ્કોર્ચિંગ. SCORCHING. સ્કોર્ચિંગ એટલે કે ખૂબ ગરમ, દઝાડતું. ઇલ્યુમિનેટ. ILLUMINATE. ઇલ્યુમિનેટ એટલે પ્રકાશિત કરવું, રોશની કરવી. જનરેટ. GENERATE. જનરેટ એટલે કે ઉત્પન્ન કરવું.
યુટિલાઇઝ, UTILIZE, યુટિલાઇઝ એટલે કે નો ઉપયોગ કરવો. ABUNDANT, અબેન્ડન્ટ એટલે કે ભરપૂર, વિપુલ. પ્રોવાઈડ, PROVIDE, પ્રોવાઈડ એટલે કે પૂરું પાડવું. ઇનોવેટિવ આઈડિયા, INNOVATIVE, ઇનોવેટિવ આઈડિયા એટલે કે નવીન વિચાર. MULTISTOREY, મલ્ટી સ્ટોરે, BUILDING, બિલ્ડિંગ એટલે કે બહુમાળી મકાન. તો આ આપણા 4th યુનિટના મિનિંગ્સ અહીં કમ્પ્લીટ થાય છે. યુ હેવ ટુ રાઇટ ઇન યોર ઇંગ્લિશ ફેરબુક. આપણે જે ઇંગ્લિશની ફેરબુક બનાવી છે તેમાં તમારે લખવાની રહેશે અને રીડિંગ પણ કરવાની રહેશે.